ॐ श्री परमात्मने नमः। श्री शुक उवाच एवमेतत् पुरा पृष्टो मैत्रेयो भगवान् किल क्षत्रावनं प्रविष्टेन त्यक्त्वा स्वगृहमृद्धिमत् क्षत्रावनं प्रविष्टेन त्यक्त्वा स्वगृहमृद्धिमत् यद्वा अयं मन्त्रकृद्वो भगवान् अखिलेश्वरः पौरवेन्द्रगृहं हित्वा प्रविवेशात्मसत्कृतम् तृतीय स्कंध सर्ग लीला छे। सर्ग नो अर्थ छे सर्जन। अधिकार मळे अधिकारी बनीए पछी द्वितीय स्कंध ज्ञान कथा एमां ज्ञान मळे पण ए ज्ञान ने मेळव्या पछी सर्जनात्मक अभिगम न अपनावीए ज्ञान ने क्रियामां न उतारीए जीवनमां न उतारीए तो एनो शो अर्थ। ज्ञान प्रमाणे जो क्रिया न थाय तो पछी क्रिया प्रमाणे ज्ञान थई जाय। पोते जे करे एने ई ज्ञान मानवा मांडे एने धर्म मानवा मांडे। धर्म जेम कहे एम पोते न करे पोते जे करे एने धर्म माने। गुरु कहे प्रमाणे न करे पोते धारे एम गुरु ने चलावे अने एमां पाछो गौरव माने। आजे एवुं ज थयुं छे। लोकोने मार्गदर्शक गुरुनी जरूर नथी दलाल गुरुनी जरूर छे। तमारुं कमीशन जे थाय ए लई लो अमारुं काम करावी आपो। बाकी गुरु के प्रमाणे करवानी तैयारी नथी। पोतानो नचायो नाचे
तो भले ने 1000 रुपया दक्षिणा देवी पड़े, पण एवो गुरु गमे छे। अमने कहीं छोड़वानुं कहेशो मां, तमारे जोतो होय तो अमारामांथी थोड़ो भाग पड़ावो, वळी आपी दईए दक्षिणा। ऐसा हुआ है। अखो तो एना ऊपर एवो खीजाणो छे कि आवा बधाए डखो कर्यो छे। अखो कहे छे आवा गुरु चेलाओ एवो डखो उभो कर्यो छे। गलिया बळद ने नाखी नाख, एवुं छे ने क्या? गुरु कर्या में गोकळी नाथ। ज्ञान प्रमाणे क्रिया थाय। तृतीय स्कंद सर्ग लीला छे। सुखदेव जी महाराज वर्णन करे छे, हे परीक्षित, हवे हूँ तमने ऋषि मैत्रेय अने भक्त विदुर ए बन्ने नो संवाद संभळावुं छुं। भक्त विदुर पोताना समृद्धिमान घर ने छोड़ी अने चाली निकळ्या, मैत्रेय ऋषिना आश्रम में गया। मैत्रेय ऋषि एमने जे ज्ञान आप्युं ए हूँ तमने आपू छुं, सांभळो। तो परीक्षिते कहू कि बापजी तमे संभळावो, ए पहला एक प्रश्न नो जवाब आपो कि सुखदेव जी पोताना समृद्धिमान, विदुर जी पोताना समृद्धिमान घर ने छोड़ीने शुकाम चाली निकळ्या? त्यक्त्वा स्वगृहम रुद्धिमत, समृद्धिमान घर ने छोड़ीने निकळ्या। तो सुखदेव जी ए कहू कि राजा तू समृद्धि सेने माने छे, शेने कहे छे? विदुर जी पोताना समृद्धिमान घर ने छोड़ी निकळ्या यात्रा करवा माटे, एटले मोटी हवेली हशे, 5-6 माळनी, 2-3 लाख रुपयानुं फर्निचर हशे। विशुद्ध प्रेममयी समृद्धि थी विदुर जी नुं घर समृद्धिमान हती झूपड़ी। पण दुर्योधनना 56 भोगनो त्याग करीने भगवाने जेने घेर आवीने भाजी खाधी ए विदुरना घरनी समृद्धि। भूख्यो ज्यां भोजन पामे, तरस्यो ज्यां पाणी पामे, अतिथि ज्यां सचवाय ए घर समृद्ध। बाकी मोटी मोटी मेला तो होय अने त्यांथी माणस भूख्यो पाछो फरतो होय तो ए गरीब छे। विदुर जी ने त्यां भाजी खाधी। दुर्योधन को मेवा त्यागो, दुर्योधन को मेवा त्यागो। सब गाइए ना। साग विदुर घर खाई सबसे ऊंची, प्रेम सगाई सबसे ऊंची, सबसे ऊंची प्रेम सगाई। शबरी के खाए झूठे फल, शबरी के खाए त
प्रेम विबस रघुराई सबसे ऊंची प्रेम सगाई। सबसे ऊंची प्रेम सगाई के बस अर्जुन रथ हाँ क्यों। प्रेम के बस अर्जुन रथ हाँ क्यों। भूल गए ठकुराई सबसे ऊंची प्रेम सगाई। सबसे ऊंची प्रेम सगाई। बढ़ी वृंदावन ऐसी प्रीत बढ़ी वृंदावन गोपियन नाच नचाई सबसे ऊंची प्रेम सगाई। सबसे ऊंची प्रेम सगाई। क्रूर इस लायक नाही सूर क्रूर इस लायक नाही केहि लग करे बड़ाई सबसे ऊंची प्रेम सगाई। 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 ए समृद्धिमान घर ने छोड़ी अने विदुर जी निकल्या। शा माटे निकळवू पड्यू?
यदा तु राजा स्वसुतान साधुन पुष्णन अधर्मेण विनष्ट दृष्टि अंध धृतराष्ट्र पोताना पुत्रो कौरव अधर्म आचरता रोकी न शक्या। कौरव पांडव जुगार रम्मा बैठा, कपट थी कौरव जीत्या पांडवों ने हराव्या। बधु आंचकी लीधु, द्रौपदी ने होड़ मां मुक्या, हार्या। दुष्ट दुशासने द्रौपदी ना चीर खेंचवानी कोशिश करी, द्वारिका नाथे बसन रूप थई द्रौपदी नी लाज राखी। 12 वर्ष नो वनवास, 13मु वर्ष गुप्तवास पांडवों ने थयो। वन मां गया, 12 वर्ष वनवास पूर्ण करी, 13मु वर्ष विराट राजा ने त्यां गुप्तवास करे। युधिष्ठिर मंत्री थया, भीमसेन रसोया थया, अर्जुन हिजर थया, द्रौपदी दासी थया। जे राजा हता ने राणी हता एने आजे दास दासी नु काम करवु पड़े छे। समय नी वात छे, गर्ज शू नथी करावती। गर्ज ही अर्जुन हिज्र भयो, गर्ज ही गोविंद धेनु चरावे, गर्ज ही द्रौपदी दासी भई, गर्ज ही भीम रसोई पकावे। गर्ज बड़ी सब लोगन में, गर्ज बिना कोई आवे न जावे। कवि गंग कहे सुन शाह कबर, गर्ज ही बीबी गुलाम रिजावे। 13मु वर्ष गुप्तवास पूर्ण करी, पांडवों पाछा आव्या, पोतानो भाग माग्यो। कौरवोए धसीने ना पाड़ी दीधी। कुंता माता श्री कृष्ण ने मोकले छे विष्टि माटे, अर्धू राज्य ना आपे अने मारे 5 दीकरा छे, ते 5 गाम आपे तो एक कजियानु मोढ़ू काळू करो केशव, जाओ विष्टि माटे। कृष्ण विष्टि माटे आवे छे, समाचार सांभळ्या અને ધૃતરાષ્ટ્રે પોતાના ભાઈ વિદુરને બોલાવ્યા, સલાહ માગી। વિદુરજીએ નીતિના વાક્યો કહ્યા, તમે અધર્મથી પાંડવોનું બધું જીતી લીધું છે, થોડું ઘણું પણ તમારે પાંડવોને કંઈક આપવું જોઈએ। મોટા ભાઈ માફ કરજો, પણ સાક્ષાત કળિયુગ તમારે ઘરે પુત્રના રૂપમાં આવ્યો છે। આ દુર્યોધન છે, એ કલીનો અવતાર છે। કે જઈ અને દુર્યોધનને સંભળાવ્યા કે કાકાજી તને કળિયુગનો અવતાર કે છે। દુર્યોધનનો પિત્તો ગયો, આવ્યો દુશાસન શકુની મામા આદિને લઈને, વિદુરજીને ગાળો દેવા લાગ્યો। એ દાસી પુત્ર, અમારા ફેંકેલા રોટલાના ટુકડા ખાઈ ખાઈને જીવે છે, ભલું ઈચ્છે છે પાંડવોનું। આ દાસી પુત્રને કોણે અહીંયા ડાયો થવા માટે બોલાવ્યો છે? ધક્કા મારીને કાઢો આને બહાર। પોતાના કરતા નાની ઉંમરના છોકરાઓ આવું અપમાન કરે ત્યારે એના વેણ વીછીની વેદના જેવા લાગે, પણ વિદુર સંત છે, સંતમાં તિતિક્ષા હોય। કડવો ઘૂંટડો ગળી ગયા। શાંતિથી દુર્યોધનને કહ્યું, જો ભાઈ હું આવ્યો નથી, મને બોલાવ્યો છે। પૂછ તારા બાપુજીને। અને એણે પૂછ્યું એટલે મેં કહ્યું, તમને સારું લગાડવા માટે હું અધર્મની વાત કરું એવી અપેક્ષા મારી પાસે ના રાખશો। મેં તો જે નીતિની વાત હતી એ કહી, અને ધક્કા મારીને બહાર કાઢવાની કોઈ જરૂર નથી વાલા। જ્યાં આપણું માન ન જળવાતું હોય ને ત્યાં રહેવાય જ નહીં, હમ સ્વયં ચલે જાતે। સ્વયં ધનુર્દ્વારી નિધાય માયામ, પોતાના શસ્ત્રોને દરવાજા ઉપર છોડી વિદુરજી જતા રહ્યા। શસ્ત્રોને છોડીને એટલા માટે ગયા
કે કૌરવોને બતાવ્યું કે તમે મારું અપમાન કર્યું તેથી એમ ન માનશો કે હવે હું પાંડવ પક્ષે જઈને ભળી જઈશ. પાટલી બદલાવવાનો રિવાજ એ કાળમાં નહોતો. હમ શસ્ત્ર કો યહીં છોડકર જાતે હૈં, મતલબ યે હુઆ ન તો હમ તુમ્હારી ઓર સે લડેંગે, ન તો હમ પાંડવો કી ઓર સે લડેંગે, હમ તો જાતે હૈં તીર્થયાત્રા કરને. અપમાન પામેલા વિદુરજી જ્યારે ઘરે પહોંચ્યા ત્યારે એના મુખ ઉપર અતિ આનંદ હતો. નહીં તો દુઃખ થાય ને, પણ આનંદ હતો. સુલભા દેવી પૂછે છે, નાથ આજે કંઈ આટલા આનંદમાં? કે દેવી વાત જ એવી છે. શું? દ્વારિકાનાથ પધારે છે. સમાચાર તો એવા મળ્યા છે કે દ્વારિકાનાથ શ્રીકૃષ્ણ વિષ્ટિ માટે આવે છે, પણ મારું અંતર, મારું મન મને એમ કહે છે કે વિષ્ટિનું તો ખાલી બાનું છે, હકીકતમાં તારી અને મારી 12 વર્ષની સાધનાથી પ્રસન્ન થઈ અને પ્રભુ આપણને દર્શન દેવા આવે છે. યે હે ભક્ત કા ભાવ. ભગવાન આવ્યા, દુર્યોધનના 56 ભોગને છોડી વિદુર કાકાને ઘરે ભાજી જમ્યા. તે દાઢમાં રહી ગયો સ્વાદ. 4 સ્વાદ કનૈયાની દાઢમાં છે, વિદુર કાકાની ભાજી, સુલભા દેવીના કેળાની છાલ, શબરીબાઈના બોરા અને સુદામદેવના તાંદુલ. 4 સ્વાદને પ્રભુ કદી વિસર્યા નથી. રામરાજ્યાભિષેક થયો ને પછી તુલસીજી પોતાના અન્ય સાહિત્યોમાં એવું વર્ણન કરે છે કે ઘરે ઘરેથી નોતરા આવે, અમારે ઘેર જમવા આવો, અમારે ત્યાં જમવા આવો. અવધવાસીઓ ભગવાનને નિમંત્રણ આપે અને ભગવાન જાય, અનેક પ્રકારના વ્યંજનો, અનેક પ્રકારની સામગ્રીઓ અવધવાસી બનાવે, ભગવાનને પીરસે, ભગવાન જમતા હોય અને કોઈ પૂછે કે કેમ થઈ રસોઈ, એટલે ભગવાન એમ કે સરસ થઈ, પણ શબરીના બોર. આહ, આમ જુઓ તો આપણે ક્યાંક જમતા હોઈએ ને જ્યાં જમતા હોઈએ એની રસોઈના વખાણ કરવાને બદલે આપણે એમ કે કઢી તો તેદી ન્યા થઈ, આ તો ઠીક છે. હવે તો પેલાને ખોટું ન લાગે. પણ ભગવાન શબરીના બોરને વિસર્યા નથી. દાઢમાં શબરીના બોરનો સ્વાદ છે. આવા સમૃદ્ધિમાન ઘરને છોડી અને વિદુરજી ચાલી નીકળ્યા. યમુનાજીને કિનારે પધાર્યા, સ્નાન કરી અને કિનારે બેઠા બેઠા ભજન કરે છે ત્યાં વિદુરજીને ઉદ્ધવજી મળ્યા છે. બંને ભગવાનના પરમ ભક્ત. બંને એકબીજાને ભેટ્યા છે. વિદુર ઉદ્ધવજીને પૂછે છે, કહો સૌ દ્વારકામાં કેમ છે? દ્વારિકાનાથ તો કુશળ છે. ત્યારે ઉદ્ધવજી રડી પડ્યા. વિદુરને યદવંશ ક્ષયની કથા સંભળાવી, ભગવાનના સ્વધામ ગમનની વાત કહી, શ્રી કૃષ્ણની લીલાનું વર્ણન કર્યું અને કહ્યું, ભગવાન ગયા અને મને સાથે ન લઈ ગયા, મને આ પાદુકા આપી છે, આજ્ઞા કરી છે મારે બદ્રિકાશ્રમ જવું. જતા જતા એમણે મને જ્ઞાનોપદેશ કર્યો. વિદુરજી ઉદ્ધવજીને વિનવે છે, ભગવાને જતા જતા જે જ્ઞાન તમને આપ્યું એ તમે મને ના આપો, જો હું પાત્ર હોઉં તો. ઉદ્ધવજી બોલ્યા છે, વિદુર કાકા, આપ તો પરમાત્માના પરમ ભક્ત છો, આપની પાત્રતા વિશે સંશય જ ન હોય, તેથી ભગવાને
मैत्रेय ऋषि त्यां हता एने भलामण करी छे के हे मैत्रेय मारू आपेलू आ ज्ञान मारा भक्त विदुर ने आपजो। विदुर काका आप मैत्रेय ऋषि ना आश्रम मां पधारो ए आपने ज्ञान आपशे। यमुना जी ने कांठे थी बे भक्तो एक बीजा ने भेटी अने छूटा पड़या। सजल नयन बनी नारायण नी पादुका ने हृदय धारण करी भक्त उद्धव बद्रिकाश्रम गया। संत विदुर आव्या मैत्रेय ऋषि ना आश्रम। ऋषि मैत्रेय भक्त विदुर नु स्वागत करे। आ ऋषि छे अने आ दासी पुत्र शूद्र पण भक्त छे। भगवान ने माटे ना प्रेम थी जो हृदय छलो छल होय तो भले ने हरिजन होय। ऋषिओ एनु स्वागत करे छे ने अस्पृश्य गणाय। अस्पृश्यता ए हिंदू धर्म नु कलंक छे, लांछन छे। जाति थी कोई अस्पृश्य होय शके नहीं। अस्पृश्यता ने वेद शास्त्रों नु समर्थन नथी। जाति थी कोई अस्पृश्य होय ए वात बहु भयंकर छे, खोटी छे। भक्त विदुर नु स्वागत करे। आओ विदुर जी, संपेत्रु लेवा आव्या छो ने? हाँ महाराज। उद्धवजी द्वारा मने समाचार मळ्या, आपनी पासे आव्यो छूं, कृपा करो, ज्ञानोपदेश करो। मैत्रेयी जी कहे छे, भक्तराज आप प्रश्न करो अने आपना प्रश्नना रूपमां, उत्तरना रूपमां हूँ आपने पीरसुं। प्रश्न करे छे संत विदुर। सुखाय कर्माणि करोति लोको न तैस्सुखं वान्यदु परमम्। विन्देत भूयः तत एव दुःखम्। यदत्र युक्तं भगवान् वदे। जनसाद विमुखस्य दैवान् अधर्मशीलस्य सुदुःखितस्य अनुग्रहायेह चरन्ति नु। भूतानि भव्यानि जनार्दनस्य अहम् कर्माणि करोति लोको नतैहि सुखं वान्यदुपारमं वा।
मैत्री जी, आ जगत में प्राणी मात्र सुखी थवा माटे ज मेहनत करे छे ने, पण जोईए छीए तो एने सुख इच्छवा छता टकतू नथी, आवतू नथी ने आवे छे तो टकतू नथी ने दुख ने नोतरू नथी आपता तोय आवे छे। जेने मरवू छे मरी शकता नथी, नथी मरवू ए गुजरी जाय छे। आपघात करवानी इच्छाथी पांचमे माळेथी पड़तू मूके नीचे बकाली शाकभाजी वेचतो एना ऊपर पड़े ते बकाली गुजरी जाय ने पोते जीवतो रही जाय। संसार विपरीत फळवाळो केम छे? संसारीनु सुख एवुं झांझवाना नीर जेवुं। બહુ સરસ પ્રશ્ન કર્યા છે મૈત્રેય મહારાજે વિદુરજીના પ્રશ્નને બિરદાવ્યા। સાધુ પૃષ્ટમ ત્વયા સાધુ, હે સાધુ, બહુ સરસ પ્રશ્ન કર્યો તમે। પ્રારબ્ધમાં હોય એટલું જ ભોગવાય છે વિદુરજી, પ્રારબ્ધમાં મીઠાઈ ખાવાનું ન લખ્યું હોય તો પૈસા હોય કે ના હોય ના જ ખાઈ શકો। પ્રારબ્ધ સંચિત કર્મો ઉપરથી નિર્માણ થાય છે। સતી વિપાકે જાતિ આયુહ ભોગાહ, કર્મના વિપાક રૂપે જાતિ આયુષ્ય અને ભોગ મળે છે। જન્મ થાય ત્યારથી જ જાતિ આયુષ્ય ને ભોગ એ ત્રણે નક્કી થઈ જાય છે। જાતિ નક્કી કરવાનો આપણને અધિકાર? મા બાપને નક્કી કરી શકો કે મારે પ્રતિ મા બાપ છે ને એને ઘેર જન્મવું છે? માનવમાં માનવ યોનિમાં નાખવો કે બીજે જગ્યાએ એ કર્મના વિપાક રૂપે નક્કી થાય। કઈ યોનિમાં અને એમાં પાછો પુરુષ કે સ્ત્રી, કર્મના વિપાક રૂપે બધું તૈયાર થાય। જન્મની બાબતમાં હું ને તમે સ્વતંત્ર નથી। આયુ, આયુષ્ય નક્કી થઈ જાય આણે કેટલું જીવવાનું છે। સંતોથી એમ સાંભળ્યું છે કે એ આયુષ્ય વર્ષમાં, મહિનામાં, કલાકમાં, મિનિટોમાં ને સેકન્ડમાં નહીં, શ્વાસોશ્વાસમાં નક્કી હોય છે કે આણે કેટલા શ્વાસોશ્વાસ કરવાના। એના કરતા એક પણ વધારે શ્વાસ લઈ ન શકાય। ભોગાહા, ભોગ નક્કી હોય છે કર્મના વિપાક રૂપે, આણે કેટલું સુખ ભોગવવાનું કે કેટલું દુઃખ ભોગવવાનું। દુઃખે ભોગવવું પડે છે અને યાદ રહે સુખ પણ ભોગવવાનું હોય છે, કર્મનો વિપાક છે, વાવેલાનું ફળ છે। આ વાત સમજાવવા માટે વળી પાછો એકવાર આરંભ વાત બતાવ્યો જે આપણે દ્વિતીય સ્કંદમાં જોયું। એકમ એવ દ્વિતીયમ બ્રહ્મ, એના સિવાય બીજું કંઈ હતું નહીં। એણે ત્રિગુણાત્મક પ્રકૃતિનો સ્વીકાર કર્યો, કાળ કર્મ સ્વભાવથી ત્રણેય ગુણોમાં રૂપાંતર થયું, એમાંથી મહત્તત્વ થયું, મહત્તત્વમાંથી તામસ રાજસ અને સાત્વિક અહંકાર થયા, તામસ અહંકારમાંથી પંચમહાભૂત અને એની પાંચ તન્માત્રા થઈ, રાજસ અહંકારમાંથી દશેન્દ્રિયો થઈ, સાત્વિક અહંકારમાંથી મન અને ઇન્દ્રિયોના અધિપતિ દેવતાઓ પ્રગટ થયા, ચોવીસેય તત્વો પરસ્પર ભેગા મળ્યા, શરીર નિર્માણ થયું, ઇન્દ્રિયોના દેવતાઓએ ઇન્દ્રિયોમાં પ્રવેશ કર્યો પણ વિરાટ પુરુષ બહાર નીકળ્યો નહીં, પ્રાણ નામના 25મા તત્વે પ્રવેશ કરતા વિરાટ પુરુષ જળની બહાર આવ્યો,
વેદો એ સહસ્ત્ર શિરખા આદિ મંત્રો વડે એની સ્તુતિ કરી એના નાભીમાંથી કમળ થયું, કમળમાં બ્રહ્મા થયા. બ્રહ્માજીએ તપશ્ચર્યા કરી ભગવાનના સ્વરૂપના દર્શન કર્યા, ભગવાને કૃપા કરી બ્રહ્માને જ્ઞાનોપદેશ કર્યો. ભગવાનની આજ્ઞાથી પછી બ્રહ્માજીએ સૃષ્ટિના સર્જનનું કાર્ય સંભાળ્યું. બ્રહ્માજીએ દશવિધ સૃષ્ટિ સર્જી. આ સર્ગ લીલા છે સર્જન. ત્રણ પ્રકારના સર્ગ કયા છે? પ્રાકૃત સર્ગ, વૈકૃત સર્ગ અને મિશ્ર સર્ગ. પ્રાકૃત સર્ગ એટલે પંચ મહાભૂતાદિ આ પ્રકૃતિ, આકાશ, વાયુ, તેજ, જળ, પૃથ્વી, મન, બુદ્ધિ, અહંકાર વગેરે, પ્રાકૃત સર્ગ. વૈકૃત સર્ગમાં પાછા ત્રણ પેટા પ્રકાર છે. પ્રથમ પ્રકારના વૈકૃત સર્ગમાં જીવનરસ નીચેથી ઉપર જાય, એટલે વૃક્ષ આદિ મૂળમાં પાણી પાવ એટલે બધે પહોંચે. બીજા પ્રકારના વૈકૃત સર્ગમાં જીવનરસ ઉપરથી નીચે તરફ વહે એટલે મનુષ્ય આપણે. ત્રીજા પ્રકારના વૈકૃત સર્ગમાં જીવનરસ આડી દિશામાં ગતિ કરે એ પશુ પંખી આદિ યોની. વૈકૃત અને મિશ્ર એમાં દેવ, ગંધર્વ, યક્ષ, કિન્નર વગેરે આવે. ત્રણ પ્રકારના સર્ગ. બ્રહ્માજી દશવિધ સૃષ્ટિનું નિર્માણ કરે છે એ દિવ્ય કથા આવતીકાલે સવારે 9 વાગે. સાયંકાલ હો ચુકા હૈ, સંધ્યા હો ચુકી હૈ, આઈએ નિરાંજન કરે, શ્રી હરિ કા ભજન કરેં. શ્રી દ્વારિકાધીશ કી જય. શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ દેવ કી જય. નમઃ પાર્વતી પદય હર હર મહાદેવ. હર જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી વૃંદાવન વિહારી લાલ કી જય. શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યાય નમઃ. શ્રી વિભૂષિતકરાન નવનીરદાભાત પીતાંબરાત અરુણબિંબફલાધરૂષ્ઠાત પૂર્ણ સુંદરમુખાત અરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપિ તત્વમહં ન જાને.
कृष्ण त्वदीय पद पंकज पंजरान्ते अद्यैव मे विशतु मानसराजहंस प्राण प्रयाण समये कफवात पित्तये कंठावरोधन विधौ स्मरणं कुतस्ते श्री द्वारिकाधीश की जय। श्री बाल कृष्ण लाल की जय। सदगुरु देव की जय। नमः पार्वती पतये हर हर महादेव। शौनक उवाच महिम प्रतिष्ठा मध्यस्य सौते स्वायंभुवो मनु कान्यन्वतिष्ठद् द्वारा मार्गायावर जन्मना क्षत्ता महाभागवतः कृष्णस्यैकान्तिकः सुहृत् यस्तत्याजाग्रजं कृष्णे सापत्य मघवानिति। द्वैपायनादनवरो महित्वे तस्य देहजः सर्वात्मनाश्रितः कृष्णम् तत्परांश्चाप्यनुव्रतः। ब्रह्मा जी विचार करो, जलमाथी पृथ्वी ने बाहर कई रीते काढ़ू, मारी शक्ति नी बाहर नी वात छे। ब्रह्माजीए शरणागति स्वीकारी, प्रभुने याद कर्या, अने त्यारे ब्रह्माजीना नाकना नस्कोरामांथी अंगूठाना टेरवा जेवड़ा प्रगट थया। बोलिए वराह स्वरूप भगवान की जय। भगवान वराह प्रगट थया, नाकना नस्कोरामांथी बुद्धिमा उतरे छे। बहु मर्मवाळी कथा छे। कथा ने सीधी वाँची जाओ तो जराय खबर न पड़े, एम लगे कि बधा गप्पा ज मार्या छे। आपना नाक माथी तो कोई दिवस कोई प्राणी प्रगट न थयो, भगवानना नाक ब्रह्माजीना नाकना नस्कोरा माथी वराह प्रगट थया। आ समाधि भाषा छे, एनो मर्म समझो। वराह एटले वर एटले श्रेष्ठ, अह एटले दिवस, सप्ताह सात दिवस, भागवत सप्ताह अपनी दशा है।
दस दाड़ा रामायण नवाह नव दाड़ा एम वराह वर एटले श्रेष्ठ अह एटले दिवस श्रेष्ठ दिवस शा माटे श्रेष्ठ दिवस के भगवाने पृथ्वी ने बाहर काढ़ी जे पृथ्वी ऊपर आपने बैठा छे जे पृथ्वी आपने धारण करे छे अन्न आपे छे फल आपे छे तमाकू ने गांजोई आपे छे बद्दू ज आपे छे ए पृथ्वी ने भगवाने जे दाड़े बाहर काढ़ी ए श्रेष्ठ दाड़ो नहीं तो आपने रहत क्या आपने जीवत कई रीते वराह त्यारे पृथ्वी कोनी जेने बाहर काढ़ी एनी वराह छे पृथ्वी ना पति पृथ्वी आपनी खरी पण मां एना मालिक छे भगवान समुद्र वसने देवी पर्वतस्तन मंडले विष्णु पत्नी नमस्तुभ्यं पादस्पर्शं क्षमस्वमे विष्णु पत्नी छे एना मालिक भगवान छे आपने पृथ्वी ने मां गणवानी छे मां गणी ने मागणी करे तो पृथ्वी ने लागणी थाय ने नहीं तो पृथ्वी नागणी थाय डसे वराह पृथ्वी पति नाकना नस्कोरा माथी निकल्या पृथ्वी नी तन्मात्रा छे गंध आकाश नो गुण गई काले आपने विस्तार थी चर्चा करी थी भूली न जजो कथा पूरी थाय ने पछी परीक्षा लेवी जोईए पूर्णाहुति ने दाड़े पास थाय ने सर्टिफिकेट ना पास थाय ने बीजी कथा मां कंपलसरी बेसवा आकाश नो गुण हे भगवान शब्द वायु नो गुण स्पर्श तेज नो गुण रूप जल नो गुण रस अने पृथ्वी नो गुण गंध शब्द स्पर्श रूप रस गंध गंधनी इंद्रिय नाक एटले संबंध बतायो छे नाक माथी भगवान वराह प्रगट थे संबंध बताविए ने कि आ छगन कोनो छोकरो ए कोनो भाणे छे ए कोनो संबंध बतायो छे भगवान वराह प्रगट थया ऋषियों द्वारा स्तुति पामता भगवान वराह जलनी अंदर पेठा पोतानी दाढ़ वड़े पृथ्वी ने उठावी बाहर आवे छे त्यां एक असुर आव्यो एनी साथे भगवान वराह नु युद्ध थयुं युद्ध में भगवान वराहे असुर ने मार्यो पृथ्वी ने बाहर काढ़ी अंतर ध्यान थया शौनक जी पूछे छे हे सुत पेलो असुर कोण हतो शा माटे आव्यो हतो भगवान वराह साथे शुकाम युद्ध थयुं ए कथा विस्तार थी समझाओ सुत जीए कहू तमे ध्यान थी सांभळो छो तो विस्तार थी समझावानुं मन थाय नहीं तो टूकू करी गड़बड़ गोटो ने प्रभु मोटो जिज्ञासाथी प्रश्न करो छो एटले खबर पड़े छे के तमने कथा में केटलो रस छे रसग न होय एने अपाय एने पीरसाय भावे छे एम खबर पड़े तो बा पण केवो आग्रह करे नहीं थोड़ू ले बैरी ने खबर पड़े कि आजे शाक भायु छे तो पछी एवो आग्रह करे कि पछी पोताने माटे रहे के न रहे एनी चिंता न करे प्रेम थी जमाडे पण खबर तो पड़वी जोईए भायु के नहीं जिज्ञासाथी प्रश्न थाय एटले वक्ता ने खबर पड़े कि भाई आने भाव्यु छे नहीं तो पछी एम लागे कि आने नभायुं लागे छे भाव्यु नहीं एने नभाव्यु चालशे ठीक छे तमे बनाव्यु छे तो खाई लईए छीए
એ અસુર જે હતો જેનું ભગવાન વરાહ સાથે યુદ્ધ થયું, જેને ભગવાન વરાહે માર્યો, એનું નામ હિરણ્યાક્ષ. કોનો દીકરો? કે દીતી માતાનો. પિતા કોણ? કશ્યપ. એ કથા સંભળાવી. કશ્યપ ઋષિ પોતાના આશ્રમમાં બ્રહ્માના મનથી મરીચીને, મરીચીના કશ્યપ, આ કશ્યપ ઋષિ પોતાના આશ્રમમાં સાયંકાલે સાયમ સંધ્યા કરી, સાયમ હોમ કરી યજ્ઞશાળામાં બેઠા છે. એ સમય કામને કારણે જેનું મન વિકાર વાળું થયું છે એવા કશ્યપ પત્ની દીતિ પોતાના પતિ પાસે આવ્યા. જુઓ, સંયમથી ગ્રહસ્થાશ્રમ શોભે. અનેકમાં ભટકતા કામને એકમાં કેન્દ્રિત કરી ધીમે ધીમે એના ઉપર વિજય મેળવવા માટે ગ્રહસ્થાશ્રમ છે, એના માટે લગ્ન સંસ્થા છે. પશુ જીવન માનવનું ના હોય. સંયમથી દાંપત્ય શોભે. કામરૂપી શત્રુને જીતવાનો છે. ગ્રહસ્થાશ્રમના કિલ્લામાં રહી અને શત્રુ સામે લડો તો એ પ્રહાર કરે એનાથી તમે બચો, અને તમે પ્રહાર કરો એનાથી એ મરે. કામરૂપી શત્રુને જીતવા માટે ગ્રહસ્થાશ્રમ કિલ્લો છે, ગઢ છે. ભગવાન શ્રી કૃષ્ણ ગીતામાં અર્જુનને કહે છે, જહિ શત્રુમ મહાબાહો કામરૂપમ દુરાસદમ. આ શત્રુને જીત. બહારના શત્રુને જીર, પણ ભીતરના શત્રુને જીતે કામને, ક્રોધને, લોભને, એ મહાવીર. રામ રઘુવીર છે, હનુમાનજી મહાવીર છે. ભીતરના શત્રુને જીતવાના છે. સતત યુદ્ધ કરવાનું છે. જીવન રણ સંગ્રામ છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તસ્માત સર્વેષુ કાલેષુ માં અનુસ્મર યુદ્ધ ચ. હે અર્જુન, સર્વકાળમાં તું મારું સ્મરણ કર અને યુદ્ધ કર. સર્વકાળમાં, સર્વેષુ કાલેષુ. એમ કહ્યું હોત કે અહીંયા જ્યાં સુધી લડવાનું છે ત્યાં સુધી મારું સ્મરણ કર અને યુદ્ધ કર તો બરાબર, પણ ગીતાજીનું અદ્ભુત દર્શન છે. આ જીવન યુદ્ધનું મેદાન છે. મારે તમારે સતત લડવાનું છે. એક પળ પણ જો શસ્ત્ર નીચા મૂક્યા તો આસુરી વૃત્તિના પ્રહારમાંથી બચીશું. ભગવાનનું સ્મરણ કરતા કરતા યુદ્ધ કરવાનું, લડવાનું આપણે, કૃષ્ણ આપણી સાથે, લડવાનું અર્જુને. કૃષ્ણ લડી નહીં આપે એ અર્જુનનો રથ હાંકશે, આપણા જીવન રથના સારથી બનશે, ગીતાનું જ્ઞાન આપશે, પણ લડવું આપણે પડશે. પ્રભુ તમે છો મારા જીવન રથના સારથી, ફિલ્ડિંગ બરાબર ભરો. જેવો બેટ્સમેન બોલ ફટકારે એટલે તરત કેચ કરતા વળવું જોઈએ કે રોકતા વળવું જોઈએ? અહીંયાથી જેવું ગવાય એટલે તરત જોઈએ કોણ આઉટ થાય છે. જ્ઞાન ગીતા ઉપદેશી મુજને, જ્ઞાન ગીતા ઉપદેશી મુજને, બનાવ જો છો મારા
સાધના સારથી ભગવાન છે. હી ઇઝ વિથ અસ, હી ઇઝ નોટ ફોર અસ. આ લડવું આપણે પડશે, એ આપણી સાથે છે, આપણા માટે નથી. હિંમત હારીશું ત્યાં એ ઉભા કરશે, બેસી જઈશું ઉભા કરશે. સતત સ્મરણ કરતા જીવન સંગ્રામમાં લડવાનું છે. સંયમથી શોભે ગ્રહસ્થાશ્રમ. શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંધમાં ત્રણ દાંપત્યની કથા છે. પહેલું દાંપત્ય કશ્યપ અને દીતીનું, બીજું દાંપત્ય મનુ અને શત્રુપાનું, ત્રીજું દાંપત્ય કર્દમ અને દેવહૂતિનું. ત્રણ દાંપત્યની કથા દ્વારા એ બતાવ્યું કે જ્યાં સંયમ છે ત્યાં સદગુણી પ્રજા છે, જ્યાં અસંયમ છે ત્યાં આસુરી પ્રજા છે. સાયંકાલ છે, માતા દીતી પોતાના મન ઉપર સંયમ ન રાખી શકે. કશ્યપે સમજાવ્યું, દીતી સાયંકાલ છે, શિવ ભવાની વિચરણ કરવા નીકળ્યા હોય, દેવતાઓનો અપરાધ થાય, કામ વ્યાપે પછી ભય લજ્જા માણસ છોડે છે. દીતી માન્યા નહીં. એ સમયે પછી કશ્યપે કહ્યું છે, દીતી હવે તમારા ઉદરથી બે અસુર પુત્રો ઉત્પન્ન થશે. દીતી અસુરોના માતા બન્યા એના ચાર કારણ, ચાર દોષ આવ્યા માતા દીતીની અંદર. પહેલો દોષ કાલગત દોષ, સાયંકાલ હતો, સંધ્યા સમયે તો માણસે ભગવાનનું ભજન કરવું જોઈએ. સંધિનો ભાગ બહુ મહત્વનો છે. તમે વિચાર કરો શરીરમાં આ સાંધા કેટલા મહત્વના છે. વાગે કે ગોઠણમાં વાગે ને, બહુ વાગે, થોડીક ટોકર લાગી હોય તો એ સહન ન થાય, અને અહીંયાથી જો તૂટે તો બહુ મુશ્કેલી થાય. સમયમાં સંધ્યાનો સમય બહુ મહત્વનો છે. સંધ્યા સમય મન અને બુદ્ધિનું રક્ષણ કરનાર ચંદ્ર નિર્બળ બન્યા હોય છે. પ્રાતઃકાળે ઉદિત થતા સૂર્ય, અસ્ત થતા ચંદ્ર નિર્બળ હોય છે. સાયંકાલે અસ્ત થતા સૂર્ય, ઉદિત થતા ચંદ્ર નિર્બળ હોય છે. સૂર્ય બુદ્ધિનું રક્ષણ કરનાર દેવ, ચંદ્ર મનનું રક્ષણ કરનાર દેવ. મન અને બુદ્ધિનું રક્ષણ કરનાર દેવતાઓ જ્યારે નિર્બળ છે ત્યારે એનું રક્ષણ કરશે કે ભગવાનનું નામ કરશે. એટલા માટે સંધ્યા સમયે ભગવાનનું નામ સ્મરણ કરવા. સંધ્યા સમયે ભોજન પણ ન કરાય, ભજન કરાય. છોકરાઓ ખાવાનું માગે તો વડીલો એમ કે હવે દીવાબત્તી થઈ જાય પછી. સાયંકાળે ભોજન ન કરાય, ભજન માટેનો સંધિનો સમય છે. તો પહેલો દોષ આવ્યો કાળગત દોષ, સંધ્યા સમય હતો. બીજો દોષ દેવાપરાધકૃત, દેવોનો અપરાધ થયો. શિવ ભવાની વિચરણ કરવા નીકળ્યા હોય સાયંકાલે, એનો અપરાધ થયો. ત્રીજો દોષ મનના અસંયમનો, પોતાના મન ઉપર સંયમ ન રાખ્યો. અને ચોથો દોષ પતિની આજ્ઞાના ઉલ્લંઘનનો, પતિએ સમજાવ્યા છતાં માન્યા નહીં. આ ચાર દોષ માતા દીતીની અંદર આવી ગયા, તેથી દીતીના ઉદરથી દૈત્ય અસુર પ્રગટ થયા. બીજ ઉત્તમ હોય પણ ક્ષેત્ર બરાબર ન હોય તો ફળ બગડે છે. પુત્ર સંતાન એટલે માતાના વિચાર અને પિતાના ચારિત્રનું પ્રતિબિંબ. દીતી માતાને પોતાની ભૂલ સમજાણી, પોતાના પતિને વિનંતી કરી, મારા પુત્રોનું મૃત્યુ બ્રાહ્મણોના ઋષિઓના શ્રાપથી ન થાય એવી કૃપા કરો.